નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ગુજરાતીની અંદર એસાઇનમેન્ટ જોઈશું. આપણે પાઠ્યપુસ્તકની અંદર 1-7 પ્રકરણ આપણે પૂરા થઈ ગયા છે અને 1-7 પ્રકરણની અંદરથી આજે આપણે એસાઇનમેન્ટ એટલે કે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા, તમારે પરીક્ષાની અંદર મદદરૂપ થાય એ રીતના આજે આપણે એસાઇનમેન્ટ જોઈશું, જે પ્રથમ સત્ર માટેના છે. એ માટે પહેલાં આપણે જોઈએ કે પ્રશ્નપત્રનું એ પરિરૂપ એટલે કે માળખું કઈ રીતનું હોય છે, તમારા ગુજરાતીનું પ્રશ્નપત્ર કઈ રીતનું હોય છે, કેટલા ગુણનું હોય છે એ જોઈ લઈએ. તો સમય છે 2 કલાક અને કુલ ગુણ 40 છે. તો એમાં પ્રશ્ન 1 અની અંદર આવશે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. એના 2 ગુણ હશે, એ પાઠની અંદરથી આવશે. પછી પની અંદર નીચેના પ્રશ્નોના ઉત્તર 1-1 વાક્યમાં લખો, એ પાઠમાંથી જ આવશે. 4માંથી ગમે તે 3, એ 3 ગુણ હશે. ક, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો, એ પણ પાઠમાંથી જ હશે. 3માંથી ગમે તે 2, એના 2 ગુણ હશે. પછી ડ, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખવાનું છે, પાઠમાંથી જ હશે. 2માંથી ગમે તે 1 લખવાનો, એનો 1 ગુણ હશે. પછી પ્રશ્ન 2 અની અંદર નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. એક કાવ્યની અંદરથી 2 પ્રશ્નો હશે, એના 2 ગુણ હશે. પછી પ, નીચેના પ્રશ્નોના ઉત્તર 1-1 વાક્યમાં લખો, કાવ્યમાંથી હશે. 4માંથી ગમે તે 3, એના 3 ગુણ હશે. પછી ક, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, કાવ્યમાંથી જ હશે, 2 ખાલી જગ્યાઓ હશે એમાંથી, એનો 1 ગુણ. પછી નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો, કોઈ એક કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની હશે, એના 2 ગુણ. પછી ઈ, નીચે વિભાગ અની કૃતિ સામે ઉત્તર માટે આપેલી જગ્યામાં વિભાગ બમાંથી યોગ્યકર્તાને શોધીને લખો, એટલે કે આની અંદર જોડકા જોડવામાં આવશે. કોઈ એક પ્રશ્ન, એના 2 ગુણ હશે. પછી પ્રશ્ન 3ની અંદર આવશે, માગ્યા મુજબ ઉત્તર લખો. તો ક, નીચેના શબ્દોના સામાનાર્થી શબ્દો લખો, કોઈ 3માંથી ગમે તે 2 લખવાના હશે, 1 ગુણ હશે એના. પછી ખ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો, કોઈ 3 આપ્યા છે એમાંથી 2, એના પણ 1 ગુણ. નીચેના શબ્દોની સાચી જોડણી લખો, 3માંથી ગમે તે 2, 3 હશે એમાંથી કોઈ 2 લખવાની, એના પણ 1 ગુણ. નીચેના શબ્દ સમૂહ માટે 1-1 શબ્દ લખો, 3માંથી ગમે તે 2, 3માંથી ગમે તે 2 હશે એનો પણ 1 ગુણ. નીચે આપેલા રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો, એમાં પણ 3માંથી ગમે તે 2 હશે, એના 2 ગુણ હશે. પછી 6, કૌંસમાંથી યોગ્ય પ્રત્યય પસંદ કરી ખાલી જગ્યા પૂરો, 2 પ્રશ્નો હશે, એના 1 ગુણ. પછી જ, નીચેના શબ્દોનો વાક્ય પ્રયોગ કરો, 2 શબ્દો હશે, એના 2 ગુણ. પછી નીચેના શબ્દોને શબ્દકોશની તબક્કાવારીના ક્રમમાં ગોઠવો, 1 પ્રશ્ન હશે, એના 1 ગુણ. પ્રશ્ન 4, અ, નીચે આપેલા મુદ્દાઓને આધારે વાર્તા લખી તેને યોગ્ય શીર્ષક આપો, 1 વાર્તા હશે, એના 5 ગુણ. પછી બની અંદર નીચે આપેલા વિષયોમાંથી ગમે તે 1 વિષય પર આશરે 10 વાક્યોમાં નિબંધ લખો, એ 3 વિષયો હશે એમાંથી કોઈ પણ 1 વિષય પર તમારે લખવાનું હશે, એના પણ 5 ગુણ હશે. તો આજે આપણે પ્રશ્ન 1ની અંદર શું આવશે એના વિશે જોઈશું. તો અહીંયા એસાઇનમેન્ટ છે, પ્રશ્ન 1, અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. ક્રમ અક્ષર એટલે કે આ A, B, C, D
જે જવાબ આવતો હોય આ રીતે કૌંસની અંદર એટલે કે ચોરસ બોક્સમાં લખવાનો છે. આ અસાઇનમેન્ટની અંદરથી જે પ્રશ્નો આવશે એ તમારા પરીક્ષા માટે ઉપયોગી થશે. તો પાઠ ત્રણ એના વિકલ્પો છે કે સાધુ મોચી પાસે શા માટે ગયા હતા. શું છે? સાધુ મોચી પાસે શા માટે ગયા હતા? આપણને વિકલ્પો આપે છે, પગરખા સીવડાવવા, આશીર્વાદ આપવા, પારસમણી આપવા કે શિષ્ય બનાવવા. તો સાધુ મોચી પાસે શા માટે ગયા હતા? તો પગરખા સીવડાવવા. એટલે કે આ રીતે ચોરસની અંદર શું આવશે? એ બીજો, મહેનતનો રોટલો બોધ કથામાં શાનું ગૌરવ કરવામાં આવ્યું છે? મહેનતનો રોટલો બોધ કથામાં શાનું ગૌરવ કરવામાં આવ્યું છે? તો શાનું ગૌરવ કરવામાં આવ્યું છે કે એ ધનનું, બી શિક્ષણનું, સી સુંદરતાનું, ડી શ્રમનું. તો શું આવશે? શું આવશે? ડી શ્રમનું. તો મહેનતનો રોટલો બુદ્ધ કથામાં શાનું ગૌરવ કરવામાં આવ્યું છે? તો શ્રમનું. શું આવશે? ડી વિકલ્પ. મોચી ક્યાં રહેતો હતો? મોચી ક્યાં રહેતો હતો? એ કાશીમાં, હરિદ્વારમાં, મથુરામાં કે વૃંદાવનમાં? તો મોચી ક્યાં રહેતો હતો? કાશીમાં. હવે પાઠ પાંચના પહેલો, લેખકના જાણીતા સજ્જનની કઈ ઇન્દ્રિય ઓછું કાર્ય કરતી હતી? શું કીધું છે? લેખકના જાણીતા સજ્જનની કઈ ઇન્દ્રિય ઓછું કાર્ય કરતી હતી? તો કઈ ઇન્દ્રિય હતી? એ આંખ, બી નાક, સી કાન કે ડી જીભ. તો કઈ ઇન્દ્રિય હતી? સી કાન. કે લેખકના સજ્જનની કાન જે છે એ ઇન્દ્રિય ઓછું કાર્ય કરતી હતી. શું આવશે? સી. નીચેનામાંથી કયા લેખક હાસ્ય લેખક નથી? નીચેનામાંથી કયા લેખક એ હાસ્ય લેખક નથી? એ વિનોદ ભટ્ટ, બી અશોક દવે, સી ગુણવંત શાહ કે ડી જ્યોતિન્દ્ર દવે. તો કયા લેખક એ હાસ્ય લેખક નથી? તો કોણ આવશે? ગુણવંત શાહ. તો ગુણવંત શાહ લેખક એ હાસ્ય લેખક નથી. તો શું જવાબ આવશે? સી. ત્રણ, કયું પીણું ઝાડના બીજની ભૂકીમાંથી બને છે? શું કીધું છે? કયું પીણું ઝાડના બીજની ભૂકીમાંથી બને છે? એ ચા, બી કોફી, સી કોકો, ડી એક પણ નહીં. તો કયું પીણું છે જે ઝાડના બીજમાંથી બને છે? તો સી કોકો. હવે પાઠ છ ના વિકલ્પો છે. એક નંબર, નર્મદા કયા પ્રદેશમાંથી નીકળે છે? નર્મદા કયા પ્રદેશમાંથી નીકળે છે? ગુજરાતમાંથી, બી મહારાષ્ટ્રમાંથી, સી મધ્યપ્રદેશમાંથી કે ડી હિમાલયમાંથી. તો નર્મદા ક્યાંથી નીકળે છે? નર્મદા સી મધ્યપ્રદેશમાંથી. તો ચોરસ કૌંસની અંદર શું જવાબ આવશે? સી મધ્યપ્રદેશમાંથી. નર્મદા કિનારે આવેલું પ્રાચીન તીર્થ કયું છે? નર્મદા કિનારે આવેલું પ્રાચીન તીર્થ કયું છે? એ શુક્લ તીર્થ, બી ગલતેશ્વર, સી સોમનાથ કે ડી દ્વારકા. તો નર્મદાના કિનારે આવેલું પ્રાચીન તીર્થ કયું છે? એ શુક્લ તીર્થ. શું આવશે? એ શુક્લ તીર્થ. પછી ત્રણ, નર્મદા શબ્દનો અર્થ શું થાય છે? નર્મદા શબ્દનો અર્થ શું થાય છે? એ પૈસા આપનાર, બી ધન આપનાર, સી સમૃદ્ધિ આપનાર કે ડી આનંદ આપનાર. તો નર્મદા શબ્દનો અર્થ શું થાય છે? ડી આનંદ આપનાર. નર્મદા શબ્દનો અર્થ શું થાય? ડી આનંદ આપનાર. એટલે શું આવશે અહીંયા? ડી. હવે પ્રશ્ન એક બ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. નીચેના પ્રશ્નોના જે ઉત્તર આપ્યા છે એ એક એક વાક્યમાં લખવાના છે. પાઠમાંથી આવશે પ્રશ્નો, એમાંથી ચારમાંથી ગમે તે ત્રણ લખવાના અને એના ગુણ કેટલા હશે? ત્રણ. તો પાઠ એક ચિત્રના આધારે હશે. તો પહેલો પ્રશ્ન છે કે ચબુતરો કોના માટે
માટે બાંધવામાં આવ્યો હશે? ચબુતરો કોના માટે બાંધવામાં આવ્યો હશે? તો આ બધા પ્રશ્નોના આપણે જવાબ જોઈ લઈએ. તો પ્રશ્ન એક બનો પહેલો છે, ચબુતરો કોના માટે બાંધવામાં આવ્યો હશે? તો શું જવાબ આવશે? ચબુતરો પંખીઓ માટે બાંધવામાં આવ્યો હશે. શું? ચબુતરો પંખીઓ માટે બાંધવામાં આવ્યો હશે. પછી પ્રશ્ન બે છે, પંખીને પાણી પીવા માટે શી વ્યવસ્થા છે? પંખીને પાણી પીવા માટે શેની વ્યવસ્થા છે? તો પંખીને પાણી પીવા માટે ચબુતરે પાણીની ખીબ લટકાવી છે. ચબુતરે શું લટકાવી છે? પંખીને પાણી પીવા માટે ચબુતરે પાણીની ખીબ લટકાવી છે. હવે પાઠ ત્રણના પ્રશ્નો છે. પહેલો, સાધુએ કેટલા રૂપિયામાં પગરખા લીધા? શું પ્રશ્ન છે? સાધુએ કેટલા રૂપિયામાં પગરખા લીધા? જવાબ શું આવશે? સાધુએ 1.5 રૂપિયામાં પગરખા લીધા. શું જવાબ આવશે? સાધુએ 1.5 રૂપિયામાં પગરખા લીધા. પછી બે, મોચીએ સોનાના ઓજારનું શું કર્યું? મોચીએ સોનાના ઓજારનું શું કર્યું? તો મોચીએ સોનાના ઓજારો લઈ ઘરના ખૂણામાં નાખી દીધા. શું કીધું? મોચીએ સોનાના ઓજારો લઈ ઘરના ખૂણામાં નાખી દીધા. પ્રશ્ન ત્રણ, મોચી ભગત નવા ઓજાર ક્યારે વસાવી શક્યા? મોચી ભગત નવા ઓજાર ક્યારે વસાવી શક્યા? શું આવશે જવાબ? મોચી ભગત 12 મહિના મજૂરી કરી ત્યારે તે નવા ઓજાર વસાવી શક્યા. મોચી ભગતે 12 મહિના મજૂરી કરી ત્યારે તે નવા ઓજાર વસાવી શક્યા. પ્રશ્ન ચાર, છેલ્લે મોચી ભગત સાધુ વિશે શું કહે છે? મોચી ભગત સાધુ વિશે શું કહે છે? તો છેલ્લે મોચી ભગત સાધુની પીઠ પાછળ જોતા કહે છે, આપ ખરા સાધુ. શું કહે છે? કે છેલ્લે મોચી ભગત સાધુની પીઠ પાછળ જોતા કહે છે, આપ ખરા સાધુ. પ્રશ્ન પાંચ, મહેનતનો રોટલો પાઠમાંથી આપણને કયો બોધ પાઠ મળે છે? મહેનતનો રોટલો પાઠમાંથી આપણને કયો બોધ પાઠ મળે છે? તો મહેનતનો રોટલો પાઠમાંથી આપણને આ બોધપાઠ મળે છે, મહેનતની કમાણીથી જ જીવનનો સાચો આનંદ મળે છે. શું? મહેનતનો રોટલો પાઠમાંથી આપણને આ બોધપાઠ મળે છે, મહેનતની કમાણીથી જ જીવનનો સાચો આનંદ મળે છે. પછી પાઠ પાંચના પ્રશ્નો છે. તો પહેલો પ્રશ્ન છે, લેખક જ્યોતિન્દ્ર દવે કોને મળવા જાય છે? લેખક જ્યોતિન્દ્ર દવે કોને મળવા જાય છે? લેખક જ્યોતિન્દ્ર દવે એક જાણીતા સજ્જનને મળવા જાય છે. પ્રશ્ન બે, શરદીને લીધે સજ્જનના કાનની કેવી હાલત હતી? શું છે પ્રશ્ન? શરદીને લીધે સજ્જનના કાનની કેવી હાલત હતી? તો જવાબ છે, શરદીને લીધે સજ્જનના કમજોર કાન વધારે અશક્ત બન્યા હતા. શરદીને લીધે સજ્જનના કમજોર કાન વધારે અશક્ત બન્યા હતા. પછી પ્રશ્ન ત્રણ, શરદીને કોના માટે પક્ષપાત છે? શરદીને કોના માટે પક્ષપાત છે? તો શરદીને લેખકના કંઠ માટે પક્ષપાત છે. શરદીને લેખકના કંઠ માટે પક્ષપાત છે. હવે પાઠ છ, ગુજરાતની પૂર્વ દિશાએ કયું રાજ્ય આવેલું છે? ગુજરાતની પૂર્વ દિશાએ કયું રાજ્ય આવેલું છે? તો ગુજરાતની પૂર્વ દિશાએ મધ્યપ્રદેશ આવેલું છે. એટલે કે પૂર્વ દિશાએ કયું રાજ્ય આવેલું છે? તો મધ્યપ્રદેશ. નર્મદાના વખાણ કરવામાં કોણ થાકતું નથી? નર્મદાના વખાણ કરવામાં કોણ થાકતું નથી? તો આપણા ઋષિ મુનિઓ
નર્મદાના વખાણ કરવા થાકતા નથી. જવાબ શું આવશે? આપણા ઋષિ મુનિઓ નર્મદાના વખાણ કરવા થાકતા નથી. હવે પ્રશ્ન ત્રણ છે, ધુવાધાર એટલે શું? શું છે પ્રશ્ન? કે ધુવાધાર એટલે શું? તો ધુવા એટલે ધુમાડો અને ધાર એટલે પાણીની ધાર. શું? ધુવા એટલે શું? ધુમાડો અને ધાર એટલે પાણીની ધાર. તો ધુવાધાર એ નર્મદાએ બનાવેલા ધોધનું નામ છે. નર્મદાએ જે ધોધ બનાવ્યો છે એનું નામ છે ધુવાધાર. તો ગુજરાત ઉપરાંત બીજી કયા રાજ્યને નર્મદાના નીર મળશે? પ્રશ્ન છે, ગુજરાત ઉપરાંત બીજા કયા રાજ્યને નર્મદાના નીર મળશે? તો પ્રશ્ન શું આવશે? ગુજરાત ઉપરાંત રાજસ્થાનને નર્મદાના નીર મળશે. શું આવશે? ગુજરાત ઉપરાંત રાજસ્થાનને નર્મદાના નીર મળશે. હવે પાઠ એક, પ્રશ્ન એકનો ક. હવે પ્રશ્ન એક ક, એમાં શું આવશે? નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. જે પ્રશ્નોના ઉત્તર છે એ બે થી ત્રણ વાક્યની અંદર લખવાના છે. એ પાઠમાંથી હશે, જેમાં ત્રણમાંથી ગમે તે બે લખવાના થશે અને એના ગુણ કેટલા હશે? ચાર ગુણ. તો હવે પાઠ એકમાં ચબુતરા વિશે બે ત્રણ વાક્યો લખો. શું છે પ્રશ્ન? ચબુતરા વિશે બે ત્રણ વાક્યો લખો. આપણે જોઈ લઈએ તો ચબુતરા વિશે બે ત્રણ વાક્યમાં શું જવાબ આવશે? અમારા ગામમાં ચોક વચ્ચે એક ચબુતરો છે, તે ખૂબ ઊંચો છે, તેમાં લોકો ચણ નાખે છે, સવાર સાંજ પંખીઓ ત્યાં ચણવા આવે છે. તો શું પ્રશ્ન જવાબ આવે? કે અમારા ગામમાં એક ચોક વચ્ચે એક ચબુતરો છે, તે ખૂબ ઊંચો છે, તેમાં લોકો ચણ નાખે છે, સવાર સાંજ પંખીઓ ત્યાં ચણવા આવે છે. હવે પાઠ ત્રણનો પહેલો પ્રશ્ન છે, સાધુને ક્યારે નવાઈ લાગી? શું પ્રશ્ન છે? સાધુને ક્યારે નવાઈ લાગી? તો જવાબની અંદર શું આવશે? ઘણા સમય પછી સાધુ જ્યારે મોચીને મળવા મળ્યો ત્યારે મોચીએ સાધુને કહ્યું, ઓજાર બગાડી ગયા હતા એ જ ને તમે સાધુ મહારાજ? ત્યારે સાધુને નવાઈ લાગી. તો શું જવાબ આવે છે? કે ઘણા સમય પછી સાધુ જ્યારે મોચીને મળ્યો ત્યારે મોચીએ સાધુને કહ્યું, ઓજાર બગાડી ગયા હતા એ જ ને તમે સાધુ મહારાજ? ત્યારે સાધુને નવાઈ લાગી. પ્રશ્ન બે, મોચીની જગ્યાએ તમે હોત તો શું કરત? મોચીની જગ્યાએ તમે હોત તો શું કરત? તો જવાબમાં શું આવશે? મોચીની જગ્યાએ હું હોત તો હું પણ મોચીની જેમ જ વ્યવહાર કરત. મોચીની જગ્યાએ હું હોત તો હું પણ મોચીની જેમ જ વ્યવહાર કરત. કારણ કે જીવનમાં ઉમદા વિચારો અને સારા વ્યવહારથી જ માણસની કિંમત થાય છે. ઉમદા વિચારો અને સારા વ્યવહારથી જ માણસની કિંમત થાય છે. પાઠ પાંચ, સજ્જનને સમજવામાં કંઈક ભૂલ કરી છે તેવું લેખકને ક્યારે લાગ્યું? સજ્જનને સમજવામાં કંઈક ભૂલ કરી છે તેવું લેખકને ક્યારે લાગ્યું? તો પ્રશ્નમાં જવાબ શું આવશે? લેખક જ્યારે સજ્જનને મળે છે ત્યારે તેઓ લેખકને પૂછે છે, કેમ તબિયત તો સારી છે ને? જવાબમાં લેખક કહે છે, જરા શરદી થઈ છે. ત્યારે એ સજ્જન કહે છે, મને શરદી થઈ છે એમ તમને કોણે કહ્યું? આ પ્રકારના જવાબથી લેખકને લાગ્યું કે સજ્જનને સમજવામાં કંઈક ભૂલ કરી છે. શું આવશે જવાબમાં? લેખક જ્યારે સજ્જનને મળે છે ત્યારે તેઓ લેખકને પૂછે છે, કેમ તબિયત તો સારી છે ને? તો જવાબમાં લેખક કહે છે, જરા શરદી થઈ છે. ત્યારે એ સજ્જન કહે છે, મને શરદી થઈ છે એમ
તમને કોણે કહ્યું? આ પ્રકારના જવાબથી લેખકને લાગ્યું કે સજ્જનને સમજવામાં કંઈક ભૂલ કરી છે. હવે પાઠ છ ના પ્રશ્ન એક છે, નર્મદાને ગુજરાતની જીવાદોરી કેમ કહી છે? પ્રશ્ન છે, નર્મદાને ગુજરાતની જીવાદોરી કેમ કહી છે? તો જવાબમાં, નર્મદાના પાણી ગુજરાતના લોકોને પીવા માટે જીવનની અન્ય જરૂરિયાતો માટે તેમજ ખેતી કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. નર્મદાના પાણી ઉત્તર ગુજરાત અને કચ્છ સુધી પહોંચીને લોકોની પાણીની તકલીફ દૂર કરશે, તેથી નર્મદાને ગુજરાતની જીવાદોરી કહી છે. નર્મદાના પાણી એ ગુજરાતના લોકોને પીવા માટે, જીવનની અન્ય જરૂરિયાતો માટે તેમજ ખેતી કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. નર્મદાના પાણી ઉત્તર ગુજરાત અને કચ્છ સુધી પહોંચીને લોકોની પાણીની તકલીફ દૂર કરશે, તેથી નર્મદાને ગુજરાતની જીવાદોરી કહી છે. પ્રશ્ન બે, બંદર કૂદની વાતમાં સાહસની શી વાત આવે છે? શું પ્રશ્ન છે કે બંદર કૂદની વાતમાં સાહસની શી વાત આવે છે? તો એક ઠેકાણે નર્મદાના બંને કિનારે આવેલા પર્વતો એટલા નજીક છે કે આ પર્વત પરથી સામેના પર્વત પર અને ત્યાંથી પાછા આ પર્વત પર વાંદરા કૂદાકૂદ કર્યા કરે. આ જગ્યાને બંદરકૂદ કહે છે. બંદરકૂદ વિશેની વાતમાં સાહસની આ વાત આવે છે. જૂના જમાનામાં શૂરવીર સૈનિકો પોતાના ઘોડાઓ આ જગ્યાએ એક પર્વત પરથી બીજા પર્વત પર કૂદાવી જતા. શું જવાબ આવે છે? એક ઠેકાણે નર્મદાના બંને કિનારે આવેલા પર્વતો એટલા નજીક છે કે આ પર્વત પરથી સામેના પર્વત પર અને ત્યાંથી પાછા આ પર્વત પર વાંદરા કૂદાકૂદ કર્યા કરે છે. આ જગ્યાને બંદરકૂદ કહે છે. બંદરકૂદ વિશેની વાતમાં સાહસની આ વાત આવે છે. જૂના જમાનામાં શૂરવીર સૈનિકો પોતાના ઘોડાઓ આ જગ્યાએ એક પર્વત પરથી બીજા પર્વત પર કૂદાવી જતા. હવે પ્રશ્ન એક ડ, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. પાઠમાંથી હશે, બેમાંથી ગમે તે એક, એનો માર્ક ગુણ હશે. દુકાનને પાકી કરવાથી આ કોણ બોલે છે? આ કાચી દુકાનને પાકી કરો, તો એ કોણ બોલે છે? સાધુ બોલે છે. પછી બે, હરામનો પૈસો મને ન ખપે. પ્રશ્ન બે માં હરામનો પૈસો મને ન ખપે એ કોણ બોલે છે? મોચી ભગત. મારી પાસે સીવેલા તૈયાર નથી, આવું કોણ બોલે છે? કે મારી પાસે સીવેલા તૈયાર નથી, તો કોણ બોલે છે? મોચી ભગત. હવે પાઠ પાંચમાંથી છે, પહેલો પ્રશ્ન, કેમ તબિયત તો સારી છે ને? શું? કેમ તબિયત તો સારી છે ને? તો આવું કોણ બોલે છે? કે સદ ગૃહસ્થ. જરા શરદી થઈ છે, બાકી બીજી રીતે કુશળ છું. જરા શરદી થઈ છે, બાકી બીજી રીતે કુશળ છું, આવું કોણ બોલે છે? આવું લેખક બોલે છે કે જરા શરદી થઈ છે, બાકી બીજી રીતે કુશળ છું. ત્રણ, ચહા શરદી કરે એમ તમને કોણે કહ્યું? શું? પ્રશ્ન ત્રણ ની અંદર છે કે ચહા શરદી કરે એમ તમને કોણે કહ્યું, તો એ કોણ બોલે છે? સદ ગૃહસ્થ. તો સદગૃહસ્થ શું બોલે છે? ચહા શરદી કરે એમ તમને કોણે કહ્યું? હવે પ્રશ્ન ચાર ની અંદર છે, હવે રજા લઉં છું.
શું છે પ્રશ્ન ચારમાં? હવે રજા લઉં છું. તો એ કોણ બોલે છે? એ લેખક બોલે છે. તો આજે આપણે પ્રશ્ન એકની અંદર અત્યાર સુધી રાખીએ, અને આજનું તમારું હોમવર્ક છે પ્રશ્ન એક જે છે એ દરેકે લખવાનો છે. પ્રશ્ન એક પૂરો લખવો, પ્રશ્ન એક જે છે એ પૂરો તમે તમારી નોટબુકમાં લખવાનો, નોટબુકમાં લખવું.